હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં। આજે આપણે બનાવીશું સગડી ઉપર કે ચૂલા ઉપર બને તેવો ટેસ્ટી હાંડવો। ઘરની બહાર કે ધાબા પર હાંડવો બનાવી શકાય છે। ઘણા બધા ગામડાઓમાં તો આ જ રીતે જ હાંડવો બને છે। તો ચાલો બનાવીશું। જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો। હાંડવો બનાવવા એક વાડકીનું માપ સેટ કરી લેવાનું। 3 વાડકી રેગ્યુલર ચોખા લીધા છે, તેની સામે 1 વાડકી તુવેર દાળ, અડધી વાડકી અડદની દાળ અને 1 વાડકી ચણાની દાળ લેવાની છે। આ પરફેક્ટ માપ છે। આ બધી વસ્તુ મિક્સ કરી ઘંટીમાં લોટ દળી દેવાનો અને બજારમાં ઘંટી પર પણ લોટ આસાનીથી મળી જાય છે। બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો। તો મેં અહીંયા 3 કપ લોટ લીધો છે। તો દાળ ચોખાને સારી રીતે ધોઈ 4-5 કલાક પલાળીને પીસીને પણ હાંડવો પરફેક્ટ જ બને છે, પણ અત્યારે આપણે આ રીતે બનાવીશું। તો લોટમાં અડધો કપ ખાટું દહીં એડ કરવાનો, અડધી ચમચી મેથીના દાણા એડ કરીશું। તો મેથીના દાણા પલળી જશે ને પછી ખબર પણ નહીં પડે કે અંદર મેથીના દાણા એડ કર્યા છે, તો સ્કીપ ના કરવા। નોર્મલ ગરમ પાણી એડ કરવાનું, બહુ વધારે પડતું ગરમ પાણી નથી લેવાનું। મિક્સ કરી લઈશું। થોડું થીક બેટર જ રાખવાનું જેથી આથો સારો આવે અને થોડું પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું જેથી ગાંઠા ના પડે। તો આ રીતનું બેટર તૈયાર કરવાનું છે, તમે જોઈ શકો છો। હવે ઢાંકણ ઢાંકીને 6-7 કલાક પલાળવા દેવાનો જેથી આથો સરસ આવી જાય। તો ચાલો હવે 6-7 કલાક થઈ ગયા છે। હાંડવાનું બેટર જોઈ લઈએ। તો બેટરમાં સરસ આથો આવી ગયો છે, તમે જોઈ શકો છો કે સરસ આથો આવી ગયો છે। હવે 2 ચમચી ઘઉંનો કરકરો લોટ લેવાનો છે, તેમાં 2 ચમચી તેલ એડ કરીને મિક્સ કરી લેવાનું અને હાંડવાના બેટરમાં એડ કરવાથી હાંડવો ટેસ્ટી અને સોફ્ટ બનશે। હાંડવો પલાળતી વખતે આ ઘઉંનો લોટ એડ કરી દેવાનો હોય છે, પણ મેં અત્યારે એડ કર્યો છે। બધું સરસ મિક્સ કરી લેવાનું। હવે તેમાં 400 ગ્રામ દૂધી ગ્રેટ કરીને એડ કરી લેવાની। દૂધીનું પ્રમાણ થોડું વધારે લઈ શકાય। 2 ચમચી લસણની પેસ્ટ એડ કરવાની, 2 ચમચી આદુની પેસ્ટ, 2 ચમચી મરચાંની પેસ્ટ, તો લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકાય છે। 2 ચમચી ગોળ લેવાનો છે, 2 ચમચી ધાણા જીરું પાવડર લઈશું, 1 ચમચી હળદર પાવડર લેવાનો છે, અડધી ચમચી અજમો હાથેથી મસળીને એડ કરવાનો જેથી ફ્લેવર સારી આવે છે। બેટર તૈયાર કરીને હાંડવાના કુકરમાં પણ હાંડવો બનાવી શકાય છે। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું। તો હવે જેટલું પાણીની જરૂર પડે તે પ્રમાણે પાણી એડ કરવાનું। તો હું અહીંયા અડધો કપથી થોડુંક ઉપર પાણી એડ કરી રહી છું। તો પાણીના બદલે છાશ પણ એડ કરી શકાય। જો તમારે વધારે આથો આવ્યો ના હોય તો છાશ પણ એડ કરી શકાય। 1/4 ચમચી ખાવાનો સોડા એડ કરવાનો અને મિક્સ કરી લઈશું। આપણે સગડી ઉપર હાંડવો બનાવવાનો છે, એટલે જાડા તળિયાવાળા તપેલામાં હાંડવો બનાવીશું। તો ગેસની ફ્લેમ ચાલુ કરી તેલ એડ કરવાનું। હાંડવામાં તેલનું પ્રમાણ થોડું વધારે જ હોય છે। તેલ ગરમ થાય એટલે વઘારનું 1 મરચું એડ કરવાનું, 1 ચમચી રાઈ એડ કરી લઈશું અને 8થી 10 મેથીના દાણા એડ કરવા ઓપ્શનલ છે। હિંગ એડ કરી લેવાની અને તપેલું પહોળું હોય તેવું જ લેવું જેથી હાંડવાનું પાતળું લેયર બને, જેથી અંદરથી હાંડવો સરસ ચડી જશે। બસ આ રીતે અંદર હાંડવાનું બેટર એડ કરી દેવાનું અને થોડીક વાર હલાયા કરવાનું, 1-2 મિનિટ જેવું। હવે ઉપરથી 2-3 ચમચી જેટલું તેલ એડ કરી લેવાનું અને તલ સ્પ્રિંકલ કરી લેવાના। તો તલ થોડાક વધારે જ એડ કરવાના। તો મારા ઘરે આ જ રીતે હાંડવો બને છે। તો ચાલો હવે ધાબે જઈશું। તો મારી પાસે આ રીતે સગડી છે, તમે ચૂલાનો પણ ઉપયોગ કરી શકો છો। તેમાં બસ આટલા જ લાકડા ગોઠવવાના છે। સગડી ઉપર તપેલું મૂકી દેવાનું।
આ ટાઈપનું મારી પાસે પતરું છે, તમે જોઈ શકો છો. તો તમે આનો ઉપયોગ કરી શકો છો, અથવા તો કડિયા કામમાં જે વપરાય છે ને તે તબાસરું પણ ઉપયોગમાં ચાલે. કોઈ પણ લોખંડનું પતરું લઈ લેવાનું. તો તપેલાને સગડી ઉપર આ રીતે મૂકીને ઉપરથી સળગાવી દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે નીચે બહુ જ ઓછું સળગાવવાનું છે. જો વધારે સળગાવીશું તો હાંડવો નીચેથી ચોંટવા માંડે છે. તો 10 મિનિટ થઈ ગઈ છે, તો નીચે સળગતું પણ બંધ થઈ ગયું છે. તો હવે ફરીથી નથી સળગાવવાનું. તો આપણે ચેક કરી લઈએ. તો હાંડવાનો કલર થોડોક હજી પીળાશ પડતો છે. થોડી વાર પછી લગભગ 5-6 મિનિટ ફરી ચેક કરી લઈએ તો હાંડવો બરાબર થઈ ગયો છે. બસ આ રીતનો બ્રાઉન કલર જેવો થાય એટલે આપણે ચેક કરી લેવાનું ચપ્પાની મદદથી. તો તમે જોઈ શકો છો કે ચપ્પા ઉપર બિલકુલ બેટરનો ભાગ નથી, મતલબ કે આપણો અહીંયા હાંડવો થઈ ગયો છે. તો તેના ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું અને લાકડાને હોલવી નાખવાના છે. તો હું આ રીતે જે કોલસા છે તેમાં પાપડી શેકી લઈશ. તેમાં ખીચિયા પાપડી શેકી લેવાની. તો આ રીતે હાંડવો બનાવીશું તો એકદમ ટેસ્ટી હાંડવાની સાથે પાપડી પણ શેકાઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે અડધો કલાક થઈ ગયો છે. હાંડવાને અડધો કલાક સિજાવા દેવાનો અને પછી જ એને આ રીતે પીસ કરીને બહાર કાઢીશું. તો બસ આ રીતે એના પીસ કરી લેવાના અને પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે અંદરથી પણ હાંડવો સરસ ચડી ગયો છે. અને અહીંયા આપણો હાંડવો એકદમ સોફ્ટ બન્યો છે. બસ તો હવે હાંડવાને સર્વ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને. એકદમ સોફ્ટ હાંડવો બનીને રેડી થઈ ગયો છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.